નમસ્કાર મિત્રો, રસોઈની રંગતમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવવાના છીએ ફરસી પૂરી। ફરસી પૂરી એકદમ ક્રિસ્પી બને છે। એના માટે મેં એક બાઉલ લઈ લીધું છે। બાઉલની અંદર આપણે 1 બાઉલ જેટલો મેંદાનો લોટ એડ કરશું। મેંદાના લોટને મેં પહેલાથી જ ચાળેલો હતો। હવે તેની અંદર આપણે આખું જીરું છે એ મેં થોડું ક્રશ કરી લીધું છે, મીઠું છે અને મરી પાવડર છે એને એડ કરશું। ત્રણેય વસ્તુને લોટની અંદર એડ કરી દેશું। લોટમાં ત્રણેય વસ્તુ સરસ રીતે મિક્સ થઈ જાય એ રીતે આપણે એને મિશ્રણ કરશું। લોટમાં ત્રણેય વસ્તુ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે। હવે આપણે તેની અંદર તેલ ઉમેરીશું। 1 ટેબલ સ્પૂન જેટલું મેં તેલ ઉમેરેલું છે। આમાં કોઈ પણ પ્રકારનો ધાબો દેવાનો નથી, માત્ર ને માત્ર આપણી પૂરી છે એ કાંસતા બને એના માટે મેં તેલ ઉમેરેલું છે। તેલને પણ સરસ રીતે લોટમાં કોટ કરી લેશું। તેલ આપણું મિક્સ થઈ ગયું છે। હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધતા જઈશું। મેંદાનો લોટ બાંધતી વખતે આપણે પાણીનું ખાસ ધ્યાન રાખવાનું છે। થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધતા જઈશું। પકવાન અને પૂરી બનાવીએ એવો લોટ આપણે બાંધવાનો છે। લોટને સરસ રીતે મિક્સ કરીને લોટ આપણે બાંધવાનો છે। ઓલમોસ્ટ આપણો લોટ બંધાઈ ગયો છે। હવે તેની અંદર આપણે થોડું તેલ ઉમેરીશું, કારણ કે આપણે એને થોડો રેસ્ટ આપવાનો છે। એના માટે આપણે તેલ ઉમેરીશું જેથી કરીને એ સુકાઈ ન જાય। તેલ ઉમેર્યા બાદ આપણે એને ઢાંકણ ઢાંકીને રેસ્ટ આપશું। 5 થી 10 મિનિટ માટે આપણે એને રેસ્ટ આપશું। ત્યાં સુધી આપણે અન્ય સામગ્રીની તૈયારી કરી લઈએ। એના માટે મેં એક બાઉલ લીધું છે, તેની અંદર મેં 2 ટેબલ સ્પૂન જેટલો મેંદાનો લોટ ઉમેરેલો છે। આપણે મેંદાના લોટની સ્લરી બનાવવાની છે। હવે આપણે એની અંદર પાણી ઉમેરી દઈએ। લોટમાં લમ્સ ના રહે તે રીતે આપણે એને મિક્સ કરી લેશું। આપણી સ્લરી બનીને રેડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો। હવે આપણે એને સાઈડમાં મૂકી દઈશું। આપણો લોટ જોઈ લઈએ। ઢાંકણ ખોલીને જોશું આપણો લોટ છે એ રેસ્ટ આપ્યા બાદ કેવો છે। સરસ મજાનો ઢીલો જ છે। સરસ આપણે એને વણી લેશું। તેના પહેલા આપણે એક થાળમાં આપણે તેલથી ગ્રીસ કરી લેશું। આપણે પૂરી વણીને એની અંદર જ રાખવાની છે। હવે લોટને આપણે રોલ કરશું। રોલ કર્યા બાદ આપણે એના કાપા પાડશું। એક જ સરખા કાપા પાડવાના છે જેથી કરીને પૂરી આપણી એક જ સરખી બને। આમ કરવાથી એક જ સરખા લુવા બને છે। કાપા પાડી લીધા છે। હથેળીની મદદથી આપણે લુવા તૈયાર કરશું। હવે એની સાઈડમાં આપણે લુવા કરી લેવાના છે। આપણા લુવા બનીને રેડી થઈ ગયા છે। હવે આપણે પૂરી વણી લઈએ।
પાટલાને આપણે તેલથી ગ્રીસ કરશું, જેથી કરીને આપણી પૂરી એમાં ચોટે નહીં. હવે આપણે એક લુઓ લેશું અને એની પૂરી વણશું. ગોળ રાઉન્ડમાં પૂરી વણવાની છે. આપણે પૂરી બનાવતા હોય એનાથી થોડી મોટી પૂરી બનાવવાની છે. નાની રોટલીની સાઈઝની પૂરી વણવાની છે. જે સ્લરી બનાવેલી હતી એનાથી આપણે એને ચપકાવશું. સ્લરી લગાવી દઈએ કિનાર ઉપર અને ત્રિકોણ વાળી લેશું. હવે કાંટા ચમચ એનાથી આપણે હોલ કરી દેશું, જેથી કરીને આપણી પૂરી ફૂલાય નહીં. બંને સાઈડ એવી રીતે કરશું. તમે ચપ્પુની મદદથી પણ કરી શકો છો. આપણી એક પૂરી બનીને રેડી થઈ ગઈ છે. એવી રીતે આપણે બીજી પૂરી વણી લેશું. બીજી પૂરીને પણ એ જ સાઈઝમાં વણશું. એને પણ લગાવશું સ્લરી, ત્રિકોણ વારશું અને કાંટા ચમચથી આપણે એને હોલ આપી દેશું બંને સાઈડ. એવી રીતે આપણે બધી પૂરી વણી લેવાની છે. આપણી બધી પૂરી વણીને રેડી થઈ ગઈ છે. હવે એક કડાઈમાં આપણે તેલ ગરમ કરવા મૂકશું. તેલ આપણે મધ્યમ આંચ ઉપર તેલ ગરમ કરવાનું છે. જ્યારે તેલ થઈ જાય ત્યારે આપણે ગેસની ફ્લેમ ધીમી જ કરી દેવાની છે અને પૂરીને તળવા માટે આપણે ધીમી ફ્લેમ ઉપર જ પૂરીને તળવાની છે. પૂરી તળતા ઘણી થોડી વાર લાગશે, પણ એને ધીમા આંચ ઉપર જ તળવાની છે, જેથી કરીને એમાં તેલ પણ ઓછું રહે અને ખસ્તા બને. કડાઈમાં જેટલી પૂરી સમાય એટલી પૂરી એડ કરી દઈશું. એક સાઈડ પૂરી થઈ જાય ઉલટાવી દેશું. પૂરીનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે એને પ્લેટમાં કાઢી લેશું. એવી જ રીતે આપણે બીજી પૂરી તળી લેવાની છે. એક પછી એક એની અંદર એડ કરી દઈશું. જેટલી સમાય એટલી અંદર એડ કરી દઈશું. એને પણ સરસ રીતે આપણે તળી લેવાની છે. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. આપણી પૂરી બનીને રેડી થઈ ગઈ છે. એકદમ ખસ્તા બનેલી છે. આપણે એને તોડીને જોઈએ. એકદમ ક્રન્ચી બનેલી છે. પૂરીના પડ છે એ પણ એકદમ છૂટા છૂટા બનેલા છે. તમે જોઈ શકો છો.